पावनेभ्यो वैष्णवेभ्यो नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामि। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणि विशेष पाश्चात देशतारि। जय श्री कृष्ण प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरवृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव की जय, शिला प्रभुपाद की जय, भगवत गीता की जय, श्री श्री राधे गोविंद की जय, सदगुरुदेव की जय। हरे कृष्णा सर्व भक्तों ने। हरे कृष्णा कीर्तिमान प्रभु हरे जी, कृष्ण प्रभु जी। हरे कृष्ण धन्यवाद प्रभु। कीर्तिमान प्रभु। हरे कृष्णा सर्वे ने। शिला प्रभुपाद की जय, श्री राधा गोविंद। हरे कृष्णा नैना माता जी, हरे कृष्णा कीर्ति कुमार माता जी, हरे कृष्णा प्रीति माता जी, हरे कृष्णा डिम्पल माता जी, हरे कृष्णा किरण माता जी, हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा रंजन प्रभु जी, रंजन माता जी, हरे कृष्णा राजेंद्र प्रभु जी, हरे कृष्णा प्रभु जी। ઓકે, તો આપણે ગઈકાલે 10મો અધ્યાય શરૂ કર્યો તો વિભૂતિઓ, અને એમાંથી આપણે 18 શ્લોક લીધા હતા. બાકી આજે 19 થી લઈને 42માં શ્લોક આપણે આજે આગળ વધશું. તો જસ્ટ ખાલી શોર્ટ રિકેપ તરીકે જાણી લઈએ. તો પહેલો વિભાગ જે આપણે 7 શ્લોકનો હતો, એમાં ભગવાન આપણને બતાવે છે કે બધા દેવોના પણ સ્ત્રોત પોતે છે. અને એવી રીતે ભગવાન કહે છે કે ભાઈ મારી વિશે દેવો પણ જાણી શકતા નથી, કારણ કે એનો સ્ત્રોત હું છું, જે ભગવાન આપણને બીજા શ્લોકમાં બતાવે છે. પછી કેવી રીતે બધા દેવી દેવતાઓ અથવા બધાના સ્ત્રોત તરીકે ભગવાન આપણને બતાવે છે કે પેલા સપ્ત ઋષિઓ અને સપ્ત ઋષિનો પેલા 4 મનુ, 4 આપણે કુમારો, અને એમાંથી પછી ઉત્પન્ન થયેલા છે બધા મનુઓ પણ આવે છે, અને એ મનુમાંથી આપણે બધા આવેલા છીએ. એટલે કે કેવી રીતે આપણે ઉત્પત્તિ થઈ છે. સ્ટાર્ટિંગથી ભગવાન આપણને બતાવે છે બ્રહ્માજીના 4 પુત્ર કુમારો, અને કુમારો પછી આપણે સપ્ત ઋષિઓ, જેના ઉપરથી આપણે બધાના ગોત્ર હોય છે, અને એ સપ્ત ઋષિઓમાંથી બધા મનુઓ, અને મનુઓમાંથી પછી આપણે, એટલે આપણા પિતાના પિતાના પિતા, એટલે કે સોર્સ તરીકે આપણને ભગવાન બતાવે છે. કોણ છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ જ રહેલા છે આપણા સ્ત્રોત તરીકે. એ આપણને 1 થી 7ના શ્લોકમાં બતાવે છે, અને સાથે સાથે આપણને પણ બતાવે છે જે ભગવાનને અજન્મા અને ભગવાન વિશે આ બધું જાણે છે, એ ભગવાનની ભક્તિમાં સંલગ્ન થઈ જાય છે, એમાં લેશ માત્ર સંદેહ નથી. પછી 8 થી લઈને 11, એટલે કે 4 શ્લોકમાં ભગવાન આપણને ચતુશ્લોકી ગીતા બતાવે છે, કે જે આખી ભગવદ્ ગીતાનો આપણે સાર રૂપે લઈ શકીએ. પછી આ બધું સાંભળ્યા પછી 12 થી લઈને 18મા શ્લોકમાં અર્જુન ભગવાનની સ્તુતિ કરે છે. 12, 13, 14, 15મા શ્લોકમાં ભગવાનની સ્તુતિ કરે છે, ભગવાનનો મહિમા ગાય છે, ભગવાનના ગુણગાન ગાય છે. અને પછી 16, 17, 18માં ભગવાનને વિનંતી કરે છે અથવા તો યાચિકા કરે છે કે આપ બધી જગ્યાએ જે વ્યાપક છો અને સર્વત્ર છવાયેલા છો, તો હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપનું સ્મરણ કરું, તો મને આપનો એ વૈભવ બતાવો કે જેથી કરીને મને જાણવામાં અથવા તો સરળ થઈ શકે, જેથી કરીને હું આપની નિરંતર અથવા અનન્ય ભાવે ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકું. તો ત્યાર પછી ભગવાન 19 થી 42માં શ્લોકમાં પોતાની વિભૂતિઓ બતાવે છે, એટલે કે કઈ કઈ જગ્યાએ ભગવાનની હાજરી છે, અથવા તો કણ કણમાં ભગવાન કેવી રીતે વસેલા છે, ભગવાન રહેલા છે, એ ભગવાન આપણને 19 થી લઈને 42માં શ્લોકમાં આજે આપણે કવર કરશું. તો સૌથી પહેલા 19મા શ્લોકમાં ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. ડેફિનેટલી ભગવાન પાસે જે ઐશ્વર્ય છે અપાર અથવા તો ઇન્ફાઇનાઇટ છે અને લિમિટલેસ છે. આપણે એની ગણતરી બી ન કરી શકીએ અને માપી પણ ન શકીએ. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે ભાઈ આ જે મારો ઐશ્વર્ય જે છે, જે અપાર છે અથવા તો
ગણતરી પણ ન કરી શકાય અને માપી પણ ન શકાય, એના સંદર્ભમાં હું જે મુખ્ય જે છે એ બધા વૈભવયુક્તનું તને વર્ણન કરીશ. અને આ પણ જે ભગવાન મુખ્ય વર્ણન કરે છે, એટલે કે બધી ચીજો, અલગ અલગ ચીજોને ભગવાન આપણને આ 20 શ્લોકમાં, એટલે કે 19 થી લઈને 39માં શ્લોક સુધી, દરેક શ્લોકના આપણે જોઈએ 4 ચરણ હોય, એટલે કે ઓલમોસ્ટ આપણને 80 ચીજ ભગવાન પિકઅપ કરે છે. અને એ 80 ચીજમાંથી પણ જે સર્વશ્રેષ્ઠ અથવા જે સર્વોત્તમ હોય, એમાં ભગવાન કહે છે કે હું આ રીતે રહેલો છું, અથવા મારી હાજરી આવી રીતે રહેલી છે. તો એનો મતલબ એમ આપણે નથી સમજવાનો કે ભગવાન ઈ જે પિકઅપ કરે છે પેલા તો 80 ચીજોમાં, એમાં જ ભગવાન રહેલા છે. ભગવાન એ બધાને સેમ્પલ રૂપે આપણે પિકઅપ કરે છે. અને એમાં પણ જે સર્વોચ્ચ ભગવાન પિકઅપ કરે છે, કે એટલો મતલબ એમ નથી કે ભાઈ જે સર્વોચ્ચ અથવા જે સૌથી સારી ચીજ છે એમાં જ ભગવાન છે, બાકીમાં ભગવાન નથી, એમ નથી. એ પણ સમજવાનું એમ નથી. આપણે જેમ હોય ને, કોઈ દુકાનદાર પાસે જઈએ તો પોતાની સારામાં સારી ચીજ જે હોય, બહારના શોરૂમમાં એને ડિસ્પ્લે રાખેલી હોય ને, પણ એની પાસે આપણે જો જોઈએ તો એની પાસે બધો પ્રકારનો માલ હોય. આપણે જે કાંઈ પણ જે માગીએ એ પ્રમાણે આપણને દેખાડે. એટલે કે ડિસ્પ્લેમાં જે હોય સૌથી સારામાં સારી ને ઉત્તમ ચીજ જેમ રાખીએ, કોઈ દુકાનદાર એના શોકેસમાં રાખેલી હોય, એવી રીતે ભગવાન પણ એ મુખ્ય વર્ણવો જે કરે છે, એમાં પણ જે સૌથી ઉત્તમ અને સૌથી સર્વોચ્ચ જે છે, એવી રીતે પોતાને પિકઅપ કરીને આપણને અહીંયા બતાવે છે. તો હવે આપણે જોઈએ, જે ભગવાન પોતાનું ઐશ્વર્ય અલગ અલગ રીતોમાં જે બતાવે છે. હે અર્જુન, પહેલા તો આપણને ભગવાન કહે છે કે પોતે ક્યાં વસેલા છે. જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. એટલે કે ભાઈ, આપણે ભગવાનને ભક્તિ માટે બીજે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી, પણ આપણા હૃદયમાં પણ પરમાત્માનો વાસ છે. પણ ડેફિનેટલી આપણી ભક્તિમાં આપણને સહજતા થાય અને બહુ સરળતા થાય. એટલે કે આપણે મૂર્તિ હોય કે છબી હોય કે ફોટો હોય, અથવા તો મંદિરે ને બધે જઈએ, ત્યાં આપણે ભગવાનને પૂજીએ છીએ, ભગવાનની સેવા કરીએ છીએ અને ભગવાનની ભક્તિ કરીએ છીએ. ઇવન આપણે માળા બી કરતા હોઈએ ત્યારે પણ જો આપણે ભગવાનનો ફોટો સામે રાખીને આપણે કરીએ તો આપણા માટે બહુ સહજ થઈ જાય છે. એટલે કે સૌથી પહેલા ભગવાન આપણને બતાવે છે કે બધા આપણા હૃદયમાં પરમાત્મા તરીકે પોતે સ્થિત છે. હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. હવે આપણે જાણીએ છીએ કે ભાઈ આપણે શરીર નથી, પણ આપણે આત્મા છીએ. અને આ આત્માની યાત્રા શું છે, નિરંતર ચાલ્યા આવે છે. આપણને ખબર નથી કે આપણી પહેલા જે અંદર આત્મા રહેલી છે, એનું શરીર પહેલા શું હતું, પણ ભગવાનને તો ખબર છે. એ જ ભગવાન આપણને એટલા બીજા અધ્યાયના 12મા શ્લોકમાં કહે છે ને અર્જુનને, કે આ બધા પહેલાઓ નહોતા અને ભવિષ્યમાં પણ નહીં હશે. તું બધાને જાણતો નથી, પણ હું બધાને જાણું છું. પછી ચોથા અધ્યાયમાં પણ ભગવાન બતાવે છે. પછી 7મા અધ્યાયમાં પણ ભગવાન આપણને બતાવે છે કે હું ત્રિકાળ જ્ઞાની છું. એટલે કે આપણી અંદર રહેલો જે આત્મા જે છે, એની પહેલા કેટલી નિરંતર યાત્રા કરતા આવ્યા છે, બધું ભગવાન પોતે જાણે છે. એટલે કે છે એને આદિ એટલે શરૂઆત છું, મધ્ય એટલે કે ભાઈ જ્યારે આપણને જે પર્ટિક્યુલર એક શરીર મળે છે, ત્યારે પણ તો ભગવાન આપણી સાથે રહેલા છે પરમાત્મા રૂપે, એટલે એ પણ જાણે છે. અને આપણું જ્યારે આ શરીર નાશ પામશે, ત્યારે પણ શું આત્માની યાત્રા પૂર્ણ થઈ જશે? તો કે ના, આત્માની યાત્રા તો ઓર કન્ટિન્યુ ચાલવાની છે. એટલે આના પછી પણ આપણને જો શું શરીર મળશે, એ પણ ભગવાન જાણે છે. એટલે જ કહે છે કે હું સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. અને ત્યારે પણ પરમાત્મા રૂપે આપણા સાથે જ રહેવાના છે. એટલે કે આવી રીતે કન્ટિન્યુઅસલી ભગવાન આપણી સાથે છે. અને કેવી રીતે રહેલા છે, આપણા હૃદયમાં રહેલા છે, એ અહીંયા પહેલા બતાવે છે. પછી હવે 21મા શ્લોકમાં આપણને કહે છે કે આદિત્યોમાં 12, એટલે કે ટોટલ 12 આદિત્યો છે. આદિત્યો એટલે વિષ્ણુ છું. હવે એ કેવી રીતે ભગવાન કહે છે કે ભાઈ જો, આપણે કશ્યપ કરીને એક મુનિ હતા. કશ્યપ મુનિને 2 પત્ની હતી, દિતિ અને અદિતિ. અને અદિતિના જે પુત્રો થયા ને, એ બધા આદિત્યો તરીકે વર્ણવવામાં આવેલા. અને એ આદિત્યો 12 પુત્રો હતા. અને 12 પુત્રોમાં વામન અવતાર જે છે એ એમાંથી આવેલો હતો. એટલા માટે ભગવાન કહે છે કે આદિત્યોમાં હું વિષ્ણુ છું, અને જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું. એટલે કે જો બધી જે કાંઈ પણ જ્યોતિ અથવા પ્રકાશમય ચીજો હોય, એમાં ભગવાન તો રહેલા જ છે. પણ ભગવાન એ સર્વોચ્ચ એટલે કે ઉત્તમ રીતે સૂર્યને પિકઅપ કરે છે. અને કહે છે કે તેજસ્વી સૂર્ય હું છું, કારણ કે સૂર્યનો પ્રકાશ પણ ભગવાનમાંથી જ આવેલો છે. એટલે કે આ રીતે ભગવાન બધી ચીજોમાં સર્વોચ્ચ ચીજને પિકઅપ કરીને પોતાની કેવી રીતે હાજરી અથવા મોજૂદગી રહેલી છે, એ આપણને બતાવે છે. બાકી બધી પણ ચીજે આપણે કહે ને કે અજવાળું અથવા જે પ્રકાશવાળી ચીજ હોય, બધામાં પણ ભગવાનનો વાસ તો રહેલો જ છે. આપણે જી રમેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ પ્રભુ. અત્યારે હરે કૃષ્ણ. વામન ભગવાન સ્વર્ગમાં ઇન્દ્રની જોડે અડધા સિંહાસન પર બેઠેલા છે. અત્યારે અહીંયા યુગ ચાલી રહ્યો છે એમનો, બરોબર. ગણતરી પ્રમાણે. હા. હા, સરસ ઉપેન્દ્ર પ્રભુજી, ઉપેન્દ્ર ધન્યવાદ. નામ એમનું. ઉપેન્દ્ર ઉપેન્દ્ર. નામ એમનું. હા, એટલે જ આપણે જોયું ને, વિષ્ણુના જે 108 નામ લઈએ છીએ અથવા સહસ્ત્ર નામાવલી જે લઈએ છીએ, એમાં પણ આપણે ઉપેન્દ્રાય આવે છે.
અને 24 મુખ્ય નામ જે છે ને એમાં પણ ઉપેન્દ્રાય આવે છે આપણે. ઓકે, સરસ પ્રભુજી, ધન્યવાદ શેરિંગ બદલ. પછી કે છે મરુતોમાં હું મરીચી છું. તો જે પ્રમાણે આપણે જાણ્યું ને, કશ્યપ મુનિને 2 પત્ની હતી, દિતિ અને અદિતિ, અને અદિત્યના 12 પુત્રો આદિત્યો તરીકે વર્ણવેલા. અને પછી જે દિતિ હતી, એટલે કે દિતિના આપણે 49 પુત્રો થયા હતા, અને દિતિના બધા પુત્રો છે ને આપણે અસુરો હતા આપણે કહી શકીએ. અથવા તો આપણે અહીંયા જે, કારણ કે એને શું ઈચ્છા હતી કે ભાઈ મને જે ઇન્દ્ર જે છે સ્વર્ગનો રાજા છે એના કરતા પણ વધારે શક્તિશાળી અને વધારે ગુણવત્તા વાળો મને પુત્ર પ્રાપ્ત થાય. તો ઇન્દ્ર એ ચાહતા નહોતા, અને પોતાના ગર્ભમાં દિતિએ ઘણા વર્ષો સુધી એવી રીતે ગર્ભ જાળવીને રાખ્યો. ત્યારે ઇન્દ્ર શું કરે છે કે એના ગર્ભમાં પ્રવેશ કરે છે અને એના ગર્ભના ટુકડા કરે છે. પણ એક એક ટુકડા જે છે એ પણ પાછા અલગ જીવ થઈ જાય છે. એવા 49 ટુકડા થાય છે. અને એ જે 49 ટુકડા થાય છે એ આપણે 49 ટાઈપના વાયુ તરીકે છે. અને એ વાયુમાં ભગવાન કહે છે કે હું મરીચી તરીકે છું. તો જે આપણે કહીએ ને કે આપણે તો અત્યારે કદાચ 49 પ્રકારના વાયુ આપણે જાણતા પણ નથી, પણ આપણા શાસ્ત્રમાં બધું કહેવામાં આવેલું છે કે 49 ટાઈપના વાયુઓ જે છે આ વાતાવરણમાં ને બધામાં રહેલા હોય છે. આપણું સાયન્સ તો અત્યારે કહી શકીએ કે 10 થી 12 ટાઈપના વાયુ જે લોકો ગોતી શક્યા છે, જેમ કે ઓક્સિજન, નાઇટ્રોજન, કાર્બન ડાયોક્સાઇડ, હિલિયમ, આર્ગોન, નિયોન, એવા બધા કંઈ. બાકી તો 49 ટાઈપના આવા વાયુ આપણા બ્રહ્માંડમાં અથવા આકાશ મંડળમાં ને બધામાં રહેલા છે. એમાં ભગવાન કહે છે કે હું મરીચી છું. પછી નક્ષત્રો, એટલે કે ટોટલ 27 નક્ષત્રો આપણે જાણીએ છીએ, અને એ નક્ષત્રોમાં ભગવાન કહે છે કે હું ચંદ્ર છું. હવે પછી ભગવાન આપણને 22મા શ્લોકમાં કહે છે, આ બધામાંથી જ ને થોડું ઘણું આપણે સમજવાનું ઓછું છે આમ જોવા જઈએ તો, કારણ કે બધી ચીજોમાં ભગવાન કહે છે કે બધામાં હું રહેલો છું. બધી અલગ અલગ ચીજ ભગવાન પિકઅપ કરીને આપણને બતાવે છે. હવે પછી કહે છે વેદોમાં હું સામવેદ છું. જસ્ટ ખાલી થોડી ઘણી કંઈક એવી સ્ટોરી હશે અથવા એવી કોઈ શાસ્ત્રના સંદર્ભ હશે તો જે આપણે ટાંકવી લેશું કે જેથી કરીને આપણને થોડું જાણવામાં ઈઝી રહે. પછી વેદોમાં હું સામવેદ, એટલે કે આપણે 4 વેદોમાં છે એમાં ભગવાન સામવેદ તરીકે શું કામ બતાવે છે? તો કે સામવેદ છે ને સૌથી નાનામાં નાનો વેદ છે આપણે, પણ બહુ જ સારો વેદ એટલા માટે છે કારણ કે એમાં છે ને ભગવાનના વિશેની પ્રાર્થના અને સ્તુતિઓ છે ને બધી એમાં વર્ણવવામાં આવેલી છે. અને ભગવાનને આવી સ્તુતિઓ ને બધી પ્રાર્થના બહુ ગમે, એટલા માટે ભગવાન કહે છે કે વેદોમાં હું સામવેદ છું. બાકી યજુર્વેદ, અથર્વેદ અને જે આપણે કહે ને કે ઋગ્વેદ, એમાં આપણે અલગ અલગ પ્રકારનું બધું યજ્ઞકાંડ છે, કર્મકાંડ છે, બધું એમાં આવેલું છે. પણ જે સામવેદ છે ને એમાં સરસ રીતે ભગવાનના ભજન, કીર્તન, સ્તુતિ, પ્રાર્થના ને બધું સમાયેલું છે. એટલા માટે ભગવાન અહીંયા કહે છે વેદોમાં હું સામવેદ છું. પછી દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર હું છું. તો આ જે એકચ્યુઅલી ઇન્દ્ર જે છે ને એ એક જાતની પોસ્ટ છે. આપણે એ કોઈ વ્યક્તિનું નામ નથી ઇન્દ્ર. જેમ આપણે ભારત દેશ હોય એના પ્રેસિડેન્ટ છે, એટલે કે રાષ્ટ્રપતિ એક નામની પોસ્ટ છે ને. આપણે કોઈ કહે કે ભાઈ આ દેશના રાષ્ટ્રપતિ અથવા ભારત દેશના રાષ્ટ્રપતિ, એટલે કે વ્યક્તિના તરફ આપણે નિર્દેશ નથી કરતા, પણ એના પોસ્ટ તરીકે આપણે નિર્દેશ કરીએ છીએ, અથવા તો એવી એક આપણે સત્તા તરફ આપણે નિર્દેશ કરીએ છીએ. તો ઇન્દ્ર પણ શું છે કે એવી પોસ્ટ છે અથવા તો સત્તા છે જે બધા દેવી દેવતાઓનું, જેમના કહી શકીએ કે ભાઈ એમના રાજા તરીકે વર્ણવાય છે. તો ઇન્દ્ર જે છે એ પણ ભગવાન કહે છે કે દેવોના સ્વર્ગ રાજા ઇન્દ્ર પણ હું પોતે જ છું. ઇન્દ્રિયોમાં હું મન છું. આપણે જાણીએ છીએ કે આપણી 5 ઇન્દ્રિયો, પણ સાથે સાથે ભગવાન એમાં મનને પણ 6ઠી ઇન્દ્રિય તરીકે સામેલ કરે છે, જે આપણને 6ઠ્ઠા અધ્યાયમાં બતાવ્યું હતું કે મનને જો કાબુમાં રાખીએ તો આપણો મિત્ર છે, અને એ જો કાબુમાં ન રાખીએ તો આપણો મોટો શત્રુ છે. એટલે કે જો મન દ્વારા છે ને આ બધી ઇન્દ્રિયોનું આપણે કહી શકીએ, કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો કાબુમાં આપણે રાખી શકીએ છીએ. અને મનને પણ જો આપણે કાબુમાં રાખવું હોય તો આપણે ડેફિનેટલી બુદ્ધિને આપણે પ્રમાણે કેળવવી પડે અને વિકસાવવી પડે. સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ અથવા ચેતના હું જ છું. તો જ્યાં સુધી આપણી અંદર રહેલો આત્મા જે છે ત્યાં સુધી આપણું શરીર ચાલે છે. એટલે આપણી આખા શરીરને ઉર્જા કોણ આપે છે? તો કે આત્મા જે છે એ જ આપણા આખા શરીરને ઉર્જા આપે છે. અને એના થકી જ આપણું શરીર જે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈ શકે છે. જે દિવસે આત્મા શરીરમાંથી નીકળી જશે, કોઈની તાકાત નથી કે શરીરને આપણે એક કહીને કે તસ્સુ ભરવી એને હલાવી ડુલાવી શકે. આપણે કોઈની પ્રમાણે આપણે શક્તિ નથી, પણ જ્યાં સુધી ચેતના છે ત્યાં સુધી જ આપણે આ શરીરને અને બધાને આપણે ચલાવી શકીએ છીએ. આપણી બુદ્ધિ છે, આપણું જ્ઞાન છે, બધું આપણે એમાં વિકસિત બી કરી શકીએ છીએ. પછી ભગવાન હવે આપણને 23મા શ્લોકમાં બતાવે છે કે હું રુદ્રોમાં શિવજી છું. તેવા 11 રુદ્રો છે. ભગવાન શંકરના બધા 11 રુદ્રો તરીકે બધા રૂપ વર્ણવાય છે. તેમાં ભગવાન કહે છે કે શિવજી હું છું. અને યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું. યક્ષો એટલે કે શું? જે લોકોનો આપણે કહી શકીએ ને થોડો ઘણો દેવી દેવતાઓના જે પ્રકાર છે જેમાં રજોગુણો થોડો વધારે પ્રભાવિત હોય આપણે.
અને એ શું બધી ધન સંપત્તિ ભેગી કરવામાં માનતા હોય. એટલે કે આવી રીતે ભગવાન કહે છે કે યક્ષોમાં હું ધનપતિ અથવા કુબેર છું. તો કુબેર કોણ હતા? તો કે ભાઈ દેવી દેવતાઓના બધાના ખજાનચી હતા. અને એ બધી આવી સંપત્તિને બધાનો પોતાનો રેકોર્ડ રાખતા, અથવા તો એક રીતે કહી શકીએ કે ભાઈ આપણે એકાઉન્ટિંગ કરતા. આપણે આવી રીતે ભગવાન કહે છે કે ભાઈ યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું. વસુઓમાં હું અગ્નિ છું. વસુ એટલે કે 8 વસુઓ છે: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ અને સૂર્ય, ચંદ્ર અને તારાગણ. આ રીતે 8 વસ્તુઓ કહેવાય છે. અને એમાં શું છે, અગ્નિ દ્વારા આપણે પ્રકાશ પણ અપાય છે અને શક્તિ પણ એમાંનું ઉર્જા થાય છે. તો આ રીતે ભગવાન કહે છે કે એ બધાનો સ્ત્રોત તરીકે અગ્નિ પણ હું જ રહેલો છું. અને હું બધા પર્વતોમાં મેરુ હું જ છું. તો મેરુ પર્વત આપણે જાણીએ છીએ કે જ્યારે સમુદ્ર મંથન થયેલું હતું ત્યારે મેરુ પર્વતને વચ્ચોવચ રાખવામાં આવેલો હતો. એની પાછળ આપણે અનંત શેષનાગના દોરડા રૂપે આપણે એને વાપરવામાં આવેલો હતો. એક તરફ દેવતાઓ લોકો ખેંચતા હતા અને એક તરફ એ નાગનો આપણે પૂંછડીનો ભાગ આપણે અસુર લોકો ખેંચતા હતા. અને આવી રીતે એ જે પર્વત જે છે એને ગોળ ગોળ ફેરવવામાં આવતો હતો અને સમુદ્રનું મંથન થઈ રહેલું હતું. કારણ કે આ મેરુ પર્વતની ખાસિયત શું છે કે ભાઈ એ આપણે કહી શકીએ ને કે આવી રીતે આમ પિરામિડ ટાઈપના શેપનો છે. અને એ શું છે, ચલાયમાન છે, એ સ્થિર નથી. એટલા માટે બધી સ્થાવર માટે સમજાવવા માટે ભગવાન છે ને મેરુ પર્વતો દાખલો નથી આપતા, પણ બધા સ્થાવરમાં હું હિમાલય તરીકે બતાવે છે. અને એ રીતે મેરુ પર્વતનો ભગવાન એ બતાવે છે કે બધા પર્વતોમાં આવો એક ટિપિકલ અથવા પિક્યુલર ટાઈપનો જે પર્વત જે છે જેને સમુદ્ર મંથન માટે વાપરવામાં આવેલો હતો. અને જે આપણે કહીએ ને કે એટલું એનું બધું પહોળાઈ વાળું રૂપ છે આપણે, કે જે આપણે કહી શકીએ કે કદાચ આપણે આ પૃથ્વી અથવા તો મૃત્યુલોકમાં તો એનો વિચાર પણ ન કરી શકીએ. કારણ કે એનો જે આપણે ઓલું કહે ને કે વ્યાસ અથવા તો રેડિયસ જે આપણે કહે ને ડાયામીટર, એ કદાચ આખી પૃથ્વી કરતા ઘણું મોટું છે. આપણે એ બધું આપણે બધા ઉચ્ચતર જે લોકમાં છે ને એમાં મેરુ પર્વત આવેલો છે. તો આ રીતે ભગવાન કહે છે કે પર્વતોમાં મેરુ જ હું છું. એટલે કે આપણે એમ નથી માનવાનું કે મેરુ પર્વત જે છે આપણે હિમાલય કરતા ડેફિનેટલી મોટો તો છે જ, પણ એ સ્થાવર નથી એકચ્યુઅલી. અને મેરુ પર્વત ભગવાન અહીંયા એટલા માટે વર્ણવે છે કારણ કે એ આપણે હિમાલય કરતા પણ મોટો છે આપણે, અને ઉચ્ચતમ છે. પછી ભગવાન હવે 24મા શ્લોકમાં આપણને કહે છે કે હે અર્જુન, પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું. તો ડેફિનેટલી બધા દેવી દેવતાઓ પણ જે યજ્ઞ ને બધું કરતા હોય એમાં એ લોકો પણ પુરોહિતને આમંત્રિત કરતા હોય અને બધી યજ્ઞ વિધિને બધું કરતા હોય. તો આ બધા પુરોહિતોમાં ભગવાન કહે છે કે બૃહસ્પતિ હું છું. બૃહસ્પતિ કરીને એક પુરોહિત છે આપણે, જે બધી દેવી દેવતાઓનો બધા યજ્ઞ કાર્યકારને બધી લોકો સંપન્ન કરે છે. સેના નાયકોમાં હું કાર્તિકેય છું. એટલે કે ગણેશજીના જે મોટા ભાઈ હતા એ જે શિવજીના આપણે પુત્ર તરીકે જાણીએ છીએ, એ આપણે બધા દેવી દેવતાઓના જે પણ એ લોકોનો કહે ને કે એક જાતનું એ લોકોનો મિલિટરી પાવર હોય, અને એમાં કમાન્ડર ઇન ચીફ જે હોય ને તો એ કાર્તિકેય તરીકે રહેલા છે. બધા દેવી દેવતાઓના જે કઈ સેના ને બધું જે છે એના નાયકો તરીકે કાર્તિકેયની નિયુક્તિ થાય છે. અને જળાશયોમાં હું સમુદ્ર છું. એટલે કે પાણીનો જો સૌથી મોટામાં મોટો જો સમૂહ આપણે જાણતા હોઈએ તો એ શું છે, તો કે સમુદ્ર અથવા ઓશન અથવા દરિયો. તો આવી રીતે કહે છે કે સમુદ્ર પણ હું જ છું જળાશયોમાં. પછી ભગવાન આપણને 25મા શ્લોકમાં કહે છે કે હું મહર્ષિમાં ભૃગુ છું. ભૃગુ નામે એક ઋષિ હતા જે બહુ મોટા ઋષિ થઈ ગયા, અને એમણે શું છે એક ટેસ્ટ કરી હતી. એટલે કે પરીક્ષા લીધી હતી કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ બધામાં સૌથી વધારે શ્રેષ્ઠ કોણ. અને આ રીતે ભૃગુ મહારાજે અથવા તો ભૃગુ ઋષિએ આ રીતે પોતાની ટેસ્ટ લીધી હતી. અને ત્યારે એ પોતે પણ કહે છે કે વિષ્ણુ જે છે એ સર્વોચ્ચ છે અથવા સર્વોત્તમ છે. બ્રહ્મા, વિષ્ણુ અને ત્રણેયને જઈને કારણ કે બ્રહ્માજીને પણ ક્રોધ આવી જાય છે. અને ભૃગુ ઋષિ કોણ પાછા, તો કે બ્રહ્માજીના પુત્ર બી હતા. અને એ પણ જયારે ટેસ્ટ લે છે ત્યારે બ્રહ્માજીને પણ ગુસ્સો આવે છે, પણ પુત્ર તરીકે એને પણ ત્યારે માફ કરી દે છે. શિવજીને પણ ગુસ્સો આવે છે, પણ ત્યારે પાર્વતી માતા એને રોકી દે છે. અને પછી વિષ્ણુ ભગવાન પાસે જાય છે અને વિષ્ણુ ભગવાનના છાતી ઉપર એક જોરથી લાત મારે છે, પોતાના પગ મૂકે છે. ત્યારે પણ વિષ્ણુ ભગવાન છે જરાય ક્રોધિત નથી થતા, અને ઉલટાનું ભૃગુ ઋષિને કહે છે કે ભાઈ મારા છાતીના કઠોરતાના કારણે આપના પગને કોઈ ઈજા તો નથી થઈ ને. એટલે આવી રીતે સૌમ્ય અથવા કે શાંત ભાવે કહે છે. અને ત્યાર પછી ભગવાન ભૃગુ ઋષિ કહે છે કે વિષ્ણુ, બ્રહ્મા, વિષ્ણુ મહેશમાં ત્રણેય શ્રેષ્ઠ કોણ, તો કે વિષ્ણુ છે. પછી વાણીમાં દિવ્ય ઓમકાર છું. એટલે કે ઓમકાર એટલે અ, ઉ, મ 3 અક્ષરથી બનેલું હોય છે. અને બધા આમાં જોઈએ આપણે તો ડેફિનેટલી આ જે ઓમકાર છે ને, આપણા જે બધા અક્ષરો જે છે ને, તમે કોઈ પણ આપણે લેંગ્વેજનો પહેલો અક્ષર લ્યો, અ ઉપરથી શરૂ થશે. અથવા એને જે ઉચ્ચારણ કરશું ને આપણે, જેમ કે ABCD,
એ બોલીએ તો પેલા એમાં પણ અ આવ્યો ને. એવી રીતે તમે કોઈ પણ ભાષાનો પહેલો અક્ષર લઈ લ્યો, એનો તમે જો પ્રોનાઉન્સિએશન અથવા ઉચ્ચારણ કરશો તો અ જ આવશે. અને ઓમકાર જે છે એમાં જ અ ઉ મ સમાયેલા છે. તો ઓમકાર તરીકે ભગવાન પોતે રહેલા છે. સર્વ યજ્ઞોમાં પવિત્ર નામનો જપ પૂછ્યું, એટલે કે જે આપણે જપીએ છીએ એમાં પણ ભગવાનનો વાસ છે. આપણે જાણ્યું હતું ને કે હરે કૃષ્ણ મહામંત્રમાં પણ આપણે ઓમ પણ આવી જાય છે. કારણ કે ઓમ એટલે કે ભગવાનની શક્તિ છે, અને આપણે હરિ તરીકે પણ ભગવાનની શક્તિનો નિર્દેશ કરીએ છીએ. અને રામ અને કૃષ્ણ પણ એમાં આપણે મંત્રમાં આવેલા છે. પછી સર્વ સ્થાવરોમાં હિમાલય છું. જો જે પ્રમાણે કીધું હતું ને કે સ્થાવર ચીજની સરખામણી કરતી વખતે ભગવાન હિમાલયનું નામ લે છે. ત્યારે આપણે મેરુ પર્વતનું નામ નથી લેતા, કારણ કે મેરુ પર્વત ફરી શકે છે. ત્યારે હિમાલય જે છે એક જગ્યાએ સ્થિર છે. એટલે કે જે આવી રીતે સ્થિર હોય એમાં ભગવાન હિમાલયની આપણે ઉપમા આપીને કહે છે કે હિમાલય પણ હું જ છું. આપણે પછી ભગવાન આપણને 26મા શ્લોકમાં કહે છે કે હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ છું. અશ્વત્થ વૃક્ષ એટલે કે એક ટાઈપનું આપણે બનિયાન ટ્રી કહી શકીએ. અને બનિયાન ટ્રી આપણે જાણીએ છીએ કે ભાઈ એના કઈ ને કે ભાઈ બહુ જૂના એવા બધા વૃક્ષો પણ આપણે આજની તારીખમાં ભારત દેશમાં પણ રહેલા છે, જેમ કે કબીર વડ તરીકે. અને એ વૃક્ષોની ખાસિયત શું હોય છે કે ભાઈ એની જે ડાળીઓ અને જે બધી મોટી મોટી થતી જાય છે, અને ફરીથી પાછી જમીનમાં થાય છે, અને એમાંથી પાછું બીજું વૃક્ષ પણ ઉગી જાય છે. અને ક્યારેક આવા જે મોટા અથવા કે જેનો વ્યાસ ને બધું બહુ ફેલાયેલું હોય એવા મોટા વૃક્ષનું જે મૂળ હોય એને પણ આપણે ઘણી વાર આપણને શોધવું બહુ મુશ્કેલ થઈ જાય છે કે સાચું મૂળ ક્યાં છે. કારણ કે એમાંથી ઘણા બધા પાછા પેટા વટવૃક્ષો પણ ઉત્પન્ન થયેલા હોય છે. આવી રીતે ભગવાન કહે છે કે બધા વૃક્ષોમાં સૌથી મોટું જો વૃક્ષ હોય તો એ બનિયાન ટ્રી અથવા અશ્વત્થનું વૃક્ષ છે. અને એ કહે છે હું જ છું. અને હું જ દેવર્ષિઓમાં નારદ છું. કારણ કે નારદ મુનિ શું છે, એમને એવા ટાઈપના વિઝા આપવામાં આવેલા છે કે ભાઈ સ્વર્ગલોક, દેવલોક, મૃત્યુલોક બધી જગ્યાએ પોતે આરામથી અવર જવર બધી કરી શકે છે. એટલે એટલા માટે કહે છે કે બધા મોટા મોટા દેવ ઋષિઓમાં નારદ પણ હું જ છું. હું ગંધર્વોમાં ચિત્રરથ છું. ગંધર્વો એટલે કે શું છે, એ લોકો ભગવાનના આપણે કે ને કે સંગીતના સંદર્ભમાં આપણે આવે છે કે એ બધા સરસ મજાના સંગીતની બધા ઉત્પન્ન કરતા હોય. તો આના સંદર્ભમાં અહીંયા ભગવાન કહે છે કે ચિત્રરથ જે આપણે ઉચ્ચતમ રીતે આ રીતે સંગીતોનું બધાનું સર્જન કરે છે, તો એવા ગંધર્વોમાં પણ હું જ છું. અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. આપણે જાણીએ છીએ કપિલ મુનિ પણ ભગવાનના અવતાર હતા આપણે. અને એમણે પણ આપણે સરસ મજાનું આપણે આત્મજ્ઞાન ને બધું આપેલું હતું. અને એમની માતા જે દેવહૂતિ માતા હતી એમને પણ પોતે આત્મજ્ઞાન આપેલું હતું, અને એવી રીતે ઉદ્ધાર કર્યો હતો. પછી હવે આપણે જોઈએ 27મા શ્લોકમાં ભગવાન કહે છે કે અશ્વમાં મને ઉચ્ચશ્રવા જાણ કે જે અમૃત થયેલા સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયો હતો. આપણે જયારે સમુદ્ર મંથન થયેલું હતું અને જે પ્રમાણે આપણે જાણ્યા ને મેરુ પર્વતને વચ્ચે રાખવામાં આવેલો હતો, એ સમુદ્ર મંથન માંથી ટોટલ 14 રત્નો ઉત્પન્ન થયેલા હતા. એ 14 રત્નોમાંનો આ જે ઉચ્ચશ્રવા નામનો જે ઘોડો જે છે અથવા તો જે ઐરાવત હાથી છે એ બધા એમાંથી જ ઉત્પન્ન થયેલા હતા. આપણે એ 14 રત્નોમાંના જ એક છે. આપણે ઠીક છે, ગજરાજોમાં હું ઐરાવત છું, એટલે કે ભાઈ હાથીઓમાં પણ ઐરાવત તરીકે ભગવાન પોતાને બતાવે છે. અને મનુષ્યમાં હું રાજા છું. આપણે મનુષ્યમાં સૌથી વધારે પાવરફુલ કોને માનીએ, તો કે જે રાજા હોય એને આપણે પાવરફુલ માનીએ ને. આજકાલ જો કે રાજાશાહી ને બધું ઓછું થઈ ગયું છે, તેમ છતાં પણ જેમ કે આપણે દેશના વડાપ્રધાન હોય, દેશના રાષ્ટ્રપતિ હોય, એને સૌથી વધારે સર્વોચ્ચ અને સર્વોત્તમ માનીએ ને, અને એની પાસે બધી સત્તા બી રહેલી હોય. તો એવી જ રીતે પહેલાના વખતમાં રાજા હતા. પહેલાના વખતમાં બધું પ્રાઇમ મિનિસ્ટર ને પ્રેસિડેન્ટ ને બધું નહોતું. એક રાજા હોય, પોતાના દેશની અને પોતાની પ્રજાની સરસ રીતે રખેવાળી કરતા હોય, અને એવી રીતે સારી રીતે પોતે શાસન પણ કરતા હોય. એટલે માટે ભગવાન અહીંયા કહે છે કે મનુષ્યમાં હું રાજા છું, એટલે કે સર્વોચ્ચ વ્યક્તિ તરીકે પોતાને રાજા તરીકે બતાવે છે. બાકી ડેફિનેટલી બધા મનુષ્યમાં પણ ભગવાનનો વાસ તો છે જ. પછી કે છે હું શસ્ત્રોમાં વજ્ર છું. જે આપણે જાણીએ છીએ કે બધા દેવી દેવતાના હાથમાં એક એક શસ્ત્ર હોય છે. ક્યારેક વધારે પણ શસ્ત્ર હોય છે એના કરતા. અને કંઈક ને કંઈક તમે જોજો વાહન પણ હોય છે એ લોકોનું. અને જે આપણે કોઈક ને કોઈક પશુ હોય છે, જેમ કે ગણપતિનું આપણે મૂષક અથવા ઉંદર વાહન છે. આપણે એવી રીતે આપણે શું છે, શનિ મહારાજનું આપણે મોર વાહન છે. આપણે શિવજીનું આપણે કહીએ કે ભાઈ બળદ વાહન છે. બધા લોકોનું એક એક વાહન હોય છે, ને બધાના શનિ હાથમાં એક મહારાજ એક નો શસ્ત્ર. કાગડો, હા, શનિ શનિ મહારાજ મહારાજનો નો કાગડો, હા, શનિ કાર્તિકેયનો મહારાજ મોર, કાર્તિકેયનો મોર, કાર્તિકેયનો બરાબર. મોર. ધન્યવાદ પ્રભુજી, સરસ. ભૂલ થઈ ગઈ હતી. ઓકે, તો ડેફિનેટલી જે પ્રમાણે શનિ મહારાજનો કાગડો અને કાર્તિકેયનો મોર, પછી આપણે શિવજીનો બળદ, પછી આપણે ગણેશજીનો મૂષક, આ બધા હાથના એ લોકોને એક એક વાહન હોય છે. અને એવી જ રીતે તમે જોજો બધાના હાથમાં કોઈક ને કોઈક શસ્ત્ર બી હોય છે. તો જે ઇન્દ્ર જે છે એનું શસ્ત્ર શું છે, તો કે વજ્ર છે.
તો એની બહુ પાવરફુલ અસ્ત્ર છે આપણે કહી શકીએ. આપણે કહી શકીએ સુદર્શન ચક્ર અને વજ્રની પણ આપણે સરખામણી કરી શકીએ આપણે. અને જેમ કે શિવજીના હાથમાં ત્રિશુલ છે આપણે, તો આ બધા જે કઈ પણ શસ્ત્રો છે એ ભગવાન પોતે કહે છે હું જ છું. અને ગાયોમાં હું સુરભી છું. તો સુરભી ગાય એવી છે જે આપણે કહી શકીએ કે ભાઈ દેવી દેવતાઓ પાસે લોકમાં હોય છે, ઉચ્ચતર લોકમાં, કે એની પાસે આપણે જે માંગીએ એની પણ આપણને પ્રાપ્ત થઈ શકે. એક વૃક્ષ હોય છે આપણે અને ગાય હોય છે. અને આ ગાય જે છે સુરભી ગાય પાસે પણ આપણે કોણ તો કે ભાઈ પરશુરામના જે પિતા હતા ને જમાદગ્નિ પાસે ગાય હતી, સુરભી ગાય. એટલા માટે જે કાર્તિવેર્યાર્જુન છે ને એનો વધ કરે છે અને ગાય મેળવવાનો પ્રયાસ કરે છે. કારણ કે ગાય પાસે આપણે જે ઈચ્છા કરીએ ને એ આપણને ઈચ્છા આપણે પૂરી કરી શકે. અને આ બધી ચીજ આપણે કથાઓ જે છે ને તમને ખ્યાલ હોય તો આપણે જે દશા અવતાર લઈએ છીએ ને એમાં આપણે લઈએ છીએ. અત્યારે આપણે ઓલરેડી બલરામ અવતાર એમાં ચાલે છે. તો આપ લોકોમાંથી જે એમાં ક્લાસના પણ આપણે કહીએ ને રવિવારે હોય છે સાંજના 7 વાગે ભારતીય સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે. એમાં પણ જેને જોડાવવું હોય એનો પણ આપણે લાભ લઈ શકીએ છીએ. એમાં આપણે ભગવાનના જે દશા અવતાર હતા બધાની આપણે સ્ટોરી અથવા વાર્તાના રૂપમાં લઈએ છીએ, જે બધું આપણે ભાગવતના સંદર્ભમાંથી આપણને મળે છે. જસ્ટ આપણે હમણાં થોડા વખત પહેલા જેમાં બલરામ અવતાર કમ્પ્લીટ કર્યો, પછી આપણે રામ અવતાર કમ્પ્લીટ કર્યો અને પછી અત્યારે આપણે એમાં બલરામ અવતાર ચાલી રહ્યો છે. પ્રજોપતિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. એટલે કે જે આપણામાં જે કામેચ્છા ઉત્પન્ન થાય છે અને એ પણ જો શાસ્ત્રના વિરુદ્ધનું જો કામેચ્છા ન હોય તેમાં ભગવાન કહે છે કે એ પણ હું જ છું. તથા સર્પોમાં હું વાસિકો છે. અનંતનાગ, શેષનાગ, વાસુકીનાગ આ બધા આપણે દિવ્ય સર્પો છે. તે પણ ભગવાન કહે છે કે વાસુકી હું છું. પછી ભગવાન આપણને 29મા શ્લોકમાં બતાવે છે અનેક ફેરવાળા નાગોમાં હું અનંત છું. એટલે કે એ જ આપણે જાણ્યું અનંત નાગ, શેષ નાગ, વાસુકી નાગ બધા આવી રીતે ભગવાન બતાવે છે કે એમાં પણ હું જ રહેલો છું. અને જળચરોમાં હું વરુણ દેવ છું. એટલે કે જેટલા જળચર પ્રાણીઓ છે એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને વરુણ દેવ તરીકે બતાવે છે. અને આના સંદર્ભમાં પણ આપણે જોઈએ ને કે જયારે ભગવાનનો વરા અવતાર થયો હતો ત્યારે પણ ભગવાન એવી રીતે પછી પૃથ્વી જયારે જળમાં ડૂબેલી રાખી દીધી અસુર લોકો હિરણ્યકશ્યપ એને, ત્યારે એ પૃથ્વીને જળમાંથી પોતે ઉપાડે છે અને વરા અવતાર તરીકે પોતે આપણે એનો ઉદ્ધાર કરે છે. હે દેવગન પિતૃમાં અર્યમા છું. એટલે કે જે આપણે બધા પિતૃ અને બધા જે હોય છે એમાં અર્યમા તરીકે જે શ્રેષ્ઠ છે એ કહે છે કે હું છું. અને નિયમોનું પ્રવર્તન કરનારા નિયમો કમા હું મૃત્યુદેવ યમરાજ છું. યમરાજ એટલે કે જે પ્રમાણે આપણા કર્મો કરેલા હોય, જે પ્રમાણે ઈચ્છા કરેલી હોય એ પ્રમાણે જયારે આપણે શરીર છોડીએ ત્યારે યમદૂત આવે છે અને આપણને એ પ્રમાણે સજા કરે છે. અને એ પ્રમાણે આપણને કહી શકીએ છીએ ગરુડ પુરાણમાં બધું વર્ણવેલું છે. અલગ અલગ નરકની આપણે યાત્રા કરવી પડે છે. તો આ બધું જે કોણ હિસાબ રાખે છે તો કે ભાઈ યમરાજ આ બધું હિસાબ રાખે છે અને એને મૃત્યુના દેવ તરીકે વર્ણવાય છે. એ પણ ભગવાન કહે છે કે પણ હું જ છું. પછી ભગવાન હવે 30મા શ્લોકમાં આપણને બતાવે છે દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ છું. એટલે કે જે હિરણ્યકશિપ હતા એ આપણે દૈત્ય અથવા તો અસુર હતા. અને એમાં પણ આપણે ભગવાનના ભક્ત તરીકે પ્રહલાદ મહારાજ આપણે થયેલા હતા. એવી રીતે આપણને અહીંયા બતાવે છે કે બધા અસુરોમાં પણ જો ભક્ત હોય તો એ પ્રહલાદ તરીકે હું પોતે છું. અને પ્રહલાદ મહારાજનો પણ આપણે ઉદ્ધાર કરવા માટે ભગવાન પોતે નરસિંહ રૂપ અવતાર ધારણ કરીને આવે છે અને હિરણ્યકશિપનો વધ કરે છે. એટલે કે અસુરનો વધ કરે છે અને એના ભક્તોનું રક્ષણ કરે છે અથવા તો પ્રહલાદ મહારાજનું રક્ષણ કરે છે. અને દમન કરનારામાં હું કાળ છું. એટલે કે કાળ અથવા તો સમય એક એવી સ્થિતિ અથવા જે આપણે કહી શકીએ કે બધું ચીજ આપણને ભૂલાવી શકે કે છે ને કે ભાઈ સમયકાળે બધું આપણે વિસરી બી શકીએ, સમય પ્રમાણે આપણે બધું ભૂલી બી શકીએ. અને સમય જે છે ઇઝ અ બેસ્ટ હીલર. સમયના દરમિયાન આપણે બધી આપણે કહીને કે જે કાંઈ પણ આપણી બધી સ્મૃતિઓ હોય, જે કાંઈ પણ એવા દુઃખદ પ્રસંગો રહેલા હોય બધું સમયના અંતરે આપણે ભૂલી શકીએ છીએ. એટલે કે એને કહે છે કે દમન કરનારાઓમાં. એટલે કે કેવી રીતે આપણે ભૂલી શકીએ છીએ અને કઈ શક્તિ દ્વારા ભૂલી શકીએ છીએ તો ભગવાન કહે છે કે કાળ છું. આપણે જાણીએ છીએ કે આપણને આગલો જન્મ તો યાદ રહેતો જ નથી, પણ ઇવન આ જન્મમાં પણ આપણને શું છે ઘણું ખરું આપણે નાનપણનું આપણે ભૂલી ગયા હોઈએ છીએ. ઇવન આપણે કહીએ ને કે ગઈકાલનું એક્ઝામ્પલ લઈએ ને તો ગઈકાલે આપણે શું જમ્યા હતા સવાર અને સાંજ એ પણ ઘણી વાર આપણને યાદ રહેતું નથી. એટલે કે સમય એક એવી ચીજ છે આપણે કે નાની નાની સ્મૃતિ પણ આપણને ભૂલાવી દે છે અને મોટી મોટી સ્મૃતિ પણ ભૂલાવી દે છે. સમયના અંતરે બધું પસાર થઈ જાય છે. અને પશુઓમાં હું સિંહ છું. આપણે કહીએ છીએ ને કે જંગલનો રાજા સિંહ હોય, તો આવી રીતે સિંહ શું કામ જંગલનો રાજા કહેવાય છે તો કે સૌથી શક્તિશાળી છે આપણે એટલા માટે કહે છે કે બધા પશુઓમાં પણ હું સિંહ છું. અને પક્ષીઓમાં હું ગરુડ છું. આપણે જાણીએ છીએ ભગવાન વિષ્ણુનું વાહન એટલે શું છે તો કે ગરુડ છે આપણે. એટલે કે બધા અને ગરુડ છે ને બહુ શક્તિશાળી પક્ષી છે આપણે. એની પાંખ છે ને બહુ મોટી હોય
અને એ શું છે બહુ લાંબા અંતર સુધી છે ને કન્ટિન્યુઅસલી ઉડી શકે અને બહુ ઊંચે બી ઉડી શકે. બાકી બધા પક્ષીઓ છે ને એટલી લોકોની ક્ષમતા ન હોય, થોડું થોડું ઉડે અને પાછા એ લોકો રૂકી જાય અને બહુ ઊંચે બી સુધી એ લોકો ઉડી ન શકે. પણ આ ગરુડ એવું છે કે ભાઈ બહુ ઊંચે બી સુધી ઉડી શકે અને બહુ લાંબુ બી ઉડી શકે. આપણે ભગવાન વિષ્ણુનું વાહન મનની ગતિથી ઉડે, મનની ગતિથી. હા, બરોબર. તમને ખ્યાલ હોય તો આપણે જયારે ઓખાહરણ વાંચીએ છીએ ને, ઓખાહરણ હમણાં ચૈત્ર મહિનો જસ્ટ સમાપ્ત થયો, ઘણા લોકો ઓખાહરણ સાંભળ્યું હશે અથવા વાંચ્યું હશે. એમાં પણ આપણે આ ગરુડનું વર્ણન આવે છે. ત્યારે ભગવાન મથુરાથી સોરી દ્વારકાથી પછી જયારે શોણિતપુર જાય છે, કારણ કે શોણિતપુર આપણે કોણ હતો તો કે ભાઈ અનિરુદ્ધને ઓખાએ એની બેનપણી જે હતી ચિત્રલેખા ઉપાડીને લઈ જાય છે અને ત્યાં એ લોકો વાસ રહેલો હતો. જી રાજેન્દ્ર બાણાસુર પ્રભુજી બાણાસુર બાણાસુર બાણાસુરની પુત્રી હતી ઓખા, હા, અને એની ઓખા એની પુત્રી ઓખા એની પુત્રી હતી અને એનો જમાઈ હતો અનિરુદ્ધ. શું કહે છે રાજેન્દ્ર પ્રભુજી? નહીં, હમણાં આ મહિનામાં ઓખારણ વંચાય છે. હા, ચૈત્ર મહિનો પૂરો થયો ને, આપણે હા, ગઈકાલે જ આ પૂરો થયો. તારીખ છે મારા ખ્યાલથી 14મી. ગઈકાલે જ સાંભળ્યું કે આખા ગરુડની પાંખો પર આખું હા. મથુરા કે આખું દ્વારકા લઈને નગરી લઈ જાય ભગવાન છે, ગયા હતા. કારણ કે બધાને જાનૈયા તરીકે બોલાવવાનો અવસર આવે છે ત્યારે હા, ગરુડને જ હા, ભગવાન કહે છે. Okay. તો એટલું શક્તિશાળી પક્ષી છે ગરુડ. ધન્યવાદ. પછી કે છે પવિત્ર કરનારામાં હું વાયુ છું. તો જો કોઈ પણ ચીજને આપણે શું છે સુકવીએ ને તો આપણે એમાંથી ગંધ ગમે તેટલી આવતી હોય ને એ પણ ઘણી વાર ઉડી જાય. આપણે એટલે કે ભાઈ ગંધ મારતી ચીજ પણ જો આપણે એને સુકવીએ અને એ વાયુના સંદર્ભમાં આસ્તે આસ્તે સુકાઈ જાય તો પણ એમાંથી બધી ગંધ ને બધી આપણે ઉડી જાય. ઇવન આપણે જેમ કે કહીએ ને પરફ્યુમ જે આપણે છાંટીએ છીએ આપણા શરીર ઉપર ને બધું વસ્ત્ર ઉપર ને આપણું, આપણે જેમ કે સવારે પરફ્યુમ છાંટીએ સાંજ સુધી પણ એ પરફ્યુમ રહેતું નથી, આસ્તે આસ્તે પણ બધું ઉડી જાય. આપણે એટલે કે બધું પવિત્ર કરનાર છે. આપણે સમજીએ છીએ પરફ્યુમથી આપણે સ્મેલ ન આવે, પણ એકચ્યુઅલી આમ જોવા જઈએ તો ભાઈ વાયુ જે છે ને એ એટલું સરસ છે ને કે ભાઈ આપણે ખુલ્લા વાતાવરણમાં જો પણ આપણે રહીએ ને તો પણ આપણા શરીરની બધાની વાયુ જે વધારે પોતે ઉડી જાય અથવા તેવી દુર્ગંધ નો આપણે આપણા શરીરમાં આવે. પણ ખોટી રીતે આપણે પરફ્યુમનો એનો બધાનો આપણે ઇસ્તેમાલ કરીએ છીએ. અને વાયુના સંદર્ભમાં જે બીજું આપણે કહી શકીએ પાણી દ્વારા પણ ઘણી બધી ચીજો આપણે સુકાઈ જાય અને બધી આપણે કહી શકીએ કે ભાઈ એમાંથી પણ બધી ગંદકી વહી જાય. એટલે કે આવી રીતે પવિત્ર કરનારામાં પોતે વાયુ તરીકે પોતા ભગવાન આપણને બતાવે છે. શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું. અહીંયા રામ એટલે કોણ કહેશે મને? પરશુરામ. હા, જો ફોટો તો આપેલો જ છે. અહીંયા રામનો મતલબ એ નહીં કે ભાઈ દશરથ રાજાના જે પુત્ર હતા ને રામ, એ નહીં, પણ પરશુરામનું પણ છે ને રામ નામ હતું. અને પછી પરશુ નામનું એને શસ્ત્ર ધારણ કરેલું હતું, એટલા માટે એનું પછી રામમાંથી પરશુરામ થઈ ગયું. પરશુ એકચ્યુઅલી એક શસ્ત્ર છે આ, અને રામ એમનું નામ હતું એટલા માટે પરશુરામ તરીકે કહેવાય છે. કારણ કે પરશુરામે આવી રીતે શસ્ત્ર ધારણ કરીને ક્ષત્રિય લોકોનો આ સૃષ્ટિમાંથી ઘણી વાર પોતે એને કહે ને કે નામો નિશાન એનું હટાવી દીધું હતું. કારણ કે એ લોકો બધા બહુ ઘમંડી થયેલા હતા અને પોતાને મન ફાવે એવું આચરણ કરતા હતા. એટલે કે પરશુરામ જે છે એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શસ્ત્ર ધારણ કરનારા, કારણ કે એમણે પરશુરામનું શસ્ત્ર ધારણ કરેલું હતું. પછી માછલીઓમાં હું મગર છું. એટલે કે ભાઈ જે જળચર પ્રાણીઓ હોય છે એમાં સૌથી, જેમ કે જંગલમાં સૌથી વધારે શક્તિશાળી કોણ હોય તો કે સિંહ હોય, અને એવી જ રીતે સમુદ્રમાં સૌથી વધારે શક્તિશાળી કોણ હોય તો કે મગરમચ્છ હોય. એકવાર મગરમચ્છના ઝડપામાં જો કોઈ પકડાઈ જાય આપણે અથવા એમાં આવી જાય તો કોઈ કાળે આપણે કહી શકીએ ને છૂટી ન શકે. આપણે એટલું પાવરફુલ એનું જડબું હોય. આપણે એટલા માટે ભગવાન કહે છે કે માછલીઓમાં હું મગર છું અને વહેતી નદીઓમાં હું જ ગંગા છું. આપણે ઘણી બધી નદીઓ છે ભારત દેશમાં અને બાકી બધી જગ્યાએ, પણ એમાં ગંગા જે છે સૌથી વધારે પવિત્ર નદી કહેવાય છે. કારણ કે એ પણ વિષ્ણુ ભગવાનના ચરણમાંથી જ આપણે ઉદ્ભવેલી છે. આપણે અને શંકરજી એની જટામાં સમાયેલી છે અને પછી એમાંથી આપણે વહે છે. એટલે કે આ રીતે પવિત્ર નદીઓમાં જે ગંગા આપણે વિચારીએ છીએ સૌથી વધારે પવિત્ર છે એ પણ છે. એટલે કે બાકી બધી નદીઓમાં પણ ભગવાન તો રહેલા જ છે, પણ પવિત્ર તરીકે આવી રીતે ભગવાન એની સર્વોચ્ચ તરીકે આપણને એની પોતાની મોજૂદગી બતાવે છે. અહીંયા પછી 32મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, હું સમગ્ર સર્જનોનો આદિ, મધ્ય તથા અંત છું. આ ચીજ આપણે ઓલરેડી પહેલા ડિસ્કસ કરેલી છે કે બધી ચીજ ભગવાનમાંથી જ ઉદ્ભવેલી છે અને બધી ચીજોમાં ભગવાનનો આવી રીતે વાસ રહેલો છે. હું સર્વ વિદ્યાઓમાં આત્મવિદ્યા છું. તો જો આપણને સૌથી જે ભગવાને ભગવદ્ ગીતા આપણને આપેલી, જે એમના કંઠસ્થ અને મુખેથી નીકળેલી હતી,
આપણે કહી શકીએ ને કે બધા શાસ્ત્રોમાં છે ને એકમાત્ર શાસ્ત્ર એવું છે ને કે જેમાં ભગવાન આપણને આટલું સ્પષ્ટ રીતે છે ને આત્મજ્ઞાન આપે છે આપણને. ભગવાન આપણને બીજા અધ્યાયના આપણે કહે છે કે 11 થી લઈને 30મા શ્લોકમાં 20 શ્લોકમાં બહુ સરસ રીતે સંક્ષિપ્તમાં અને સારી રીતે આપણને આત્મજ્ઞાન અથવા કેવી રીતે આત્માના લક્ષણો છે, કેવી રીતે આત્મા બધી રીતે આપણા હૃદયમાં રહેલી છે, એ બધું આપણને એનું વિશેનું જ્ઞાન આપણને આ ભગવદ્ ગીતામાંથી મળી રહે છે. અને તર્કશાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. એટલે કે જે બધા લોકો બહુ આર્ગ્યુમેન્ટ અથવા બહુ લોજિક ને બધું કરતા હોય ને, તો એ લોકોની પણ જે બુદ્ધિ હોય અને આવી રીતે બધું તર્ક અથવા તો આર્ગ્યુમેન્ટ અને લોજિક કરીને જે નિર્ણય ઉપર પહોંચે, તો એ નિર્ણય શું છે? એકચ્યુઅલી પણ ભગવાન કહે છે કે હું સત્યના રૂપમાં છું. અલ્ટિમેટલી તમે જો બધી જગ્યાએ સાચો જ નિર્ણય આવતો હોય આપણે એ રીતે આપણે ધારી શકીએ, કારણ કે ખોટાનો તો આપણે હંમેશા પરાજય થવાનો જ હોય છે. તો એ જે નિર્ણાયક શક્તિ અથવા એ જે બુદ્ધિ વપરાય છે તર્કશાસ્ત્રીઓમાં, એ બુદ્ધિ દ્વારા આપણે ભગવાન કહે છે કે હું સત્ય છું. આજે આપણે જસ્ટ એક નાનકડો દાખલો લઈએ. આજે રામ મંદિર ઉપર આપણે આટલા વર્ષોના વર્ષો સુધી આપણે કહીએ ને કે કોર્ટ કેસો ને બધું ચાલ્યા, પણ અંતે જે ચુકાદો આવ્યો સત્ય ચુકાદો એ જ આવ્યો ને. અને આજની તારીખમાં રામ મંદિર પણ બંધાય જ ગયું ને. તો કે ને ભગવાનની જયારે મરજી હોય ત્યારે બધું જે તર્ક શાસ્ત્રો જે બધા કરતા હોય, તર્ક વિતર બધું કરતા હોય, એમાં પણ ભગવાન બુદ્ધિ તરીકે પોતે રહેલા છે અને અલ્ટિમેટલી એ જ નિર્ણય આવે છે. પછી હવે જો 33મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે અક્ષરોમાં આકાર છું. પહેલા આપણને ઓમકારમાં પણ બતાવી દીધું અને અક્ષરોમાં આકાર પણ એ સંદર્ભમાં આપણે જાણવાનું છે કે ઓમકાર પણ અથી શબ્દો શરૂ થાય છે. અને બધી ભાષાઓમાં પણ આપણે પહેલો લેટર જો આપણે પ્રોનાઉન્સ કરીએ તો એ અ સંદર્ભમાં જ આપણે આવે છે. સમાસોમાં દ્વંદ્વ સમાસ અથવા દ્વંદ્વ સમાસ છે. સમાસ એટલે કે શું? બધી જોડણી કરવા વાળા આપણે, અથવા તો કમ્બાઈન કરવા વાળા. આપણે જે ગુજરાતી વ્યાકરણમાં બધું આ બધી ચીજો આવે છે આપણે. તો આ બધા જે દ્વંદ્વ સમાસ એટલે કે જે બધા કહે ને કે સારું ખરાબ, અથવા તો એક રીતે હોય અને બીજું એનાથી ઓપોઝિટ હોય, જેમ કે સુખ દુઃખ, સારું ખરાબ, પછી વિજય પરાજય, આ બધા દ્વંદ્વો છે આપણે, અથવા તો એને સમાસ તરીકે આપણે વર્ણવેલા છે. એ ભગવાન કહે છે કે દ્વંદ્વો પણ બધા હું સમાસ તરીકે રહેલો છું. શાશ્વત કાળ પણ હું છું, જે ભગવાન આપણને પહેલા બતાવ્યું. કાળ જે છે અથવા એ કાળ તત્વ પણ ભગવાન પોતે જ રહેલા છે. અને આ ચીજ ભગવાન આપણે જયારે આપણો કાલે 11મો અધ્યાય કવર કરશું ને, ત્યારે ભગવાનને અર્જુન પ્રશ્ન પૂછે છે કે આપનું આ વિશ્વરૂપ દર્શન દેખાડીને આપ શું સાબિત કરવા માંગો છો? ત્યારે ભગવાન કહે છે કે હું અત્યારે કાળ બનીને આવેલો છું. એટલે કે કાળ જે છે અથવા જે સમય જે છે, જે નિરંતર ચાલ્યા કરે છે અને કોઈ એનું પણ માપદંડ ના કાઢી શકતું નથી કે ક્યારથી આ શરૂઆત થયું. તો એ પણ ભગવાન કહે છે કે હું પણ હું જ છું. અને સ્રષ્ટાઓમાં હું બ્રહ્મા છું. તો આપણે બધા જાણીએ છીએ કે ભગવાનનું પહેલું સર્જન શું? તો કે ભાઈ પોતે બ્રહ્માજીને પોતે સર્જિત કરે છે અને બ્રહ્માજીમાંથી પછી આ બધી આખી સૃષ્ટિનું સર્જન થાય છે. તો બ્રહ્માજીના સ્રષ્ટા કોણ? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. એટલા માટે કહે છે કે બધા સ્રષ્ટાઓમાં પણ હું જ છું. અને આવા એક બ્રહ્મા નથી, અસંખ્ય ગ્રહો છે, અસંખ્ય બ્રહ્માંડો છે, અને બધા ગ્રહો અને બધા બ્રહ્માંડોના અલગ અલગ બ્રહ્મા છે. અને બધાની બ્રહ્માની ઉત્પત્તિ અથવા સર્જન કરતા કોણ? તો કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલા માટે કહે છે બધા સ્રષ્ટાઓમાં શરૂઆત હું જ છું. પછી આપણને 34મા શ્લોકમાં કહે છે હું સર્વભક્ષી મૃત્યુ છું. કારણ કે મૃત્યુ શું છે? બધું ભક્ષી જાય. આપણે જે કાંઈ પણ બધું અહીંયા ભેગું કરેલું હોય, કાંઈ પણ કરેલું હોય, કાંઈ આપણી સાથે નથી લઈ જવાનું. બધું અહીંયા જ નાશ પામવાનું છે જયારે આપણું મૃત્યુ થાય ત્યારે. એટલા માટે કહે છે કે સર્વભક્ષી એટલે કે બધાને ભક્ષ કરનાર એટલે મૃત્યુ છું. અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો પણ હું જ છું. તો ડેફિનેટલી જે કાંઈ પણ આપણને ભાવિમાં પણ જે શરીર મળશે, અથવા તો અત્યારના સંદર્ભમાં ભાઈ આપણે જોઈએ જે કાંઈ પણ ચીજ ભવિષ્યમાં જે આવવાની છે અથવા સર્જિત થવાની છે, એ પણ બધું ક્યાંથી આવેલું છે? ભગવાનમાંથી જ આવેલું છે. આપણે વસ્તુના સંદર્ભમાં લઈએ તો પણ પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ, એમાંથી જ કંઈક ને કંઈક સર્જન થશે. કોઈ કઈ નવું તો સર્જન કર્યું નથી ને આનાથી બહાર સૃષ્ટિના સિવાય. બહારમાં કોઈ ચીજ આપણે નવી ચીજ સર્જિત થતી જ નથી. એટલે કે ભવિષ્યમાં પણ જે થવાનું છે એ પણ ભગવાનમાંથી જ આવવાનું છે. સ્ત્રીઓમાં હું કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા છું. તો અહીંયા જો આ જે બધા જે ભગવાન આપણને લક્ષણો બતાવે છે, ટોટલ 7 ચીજ અહીંયા આપણને બતાવે છે. તો આ 7 ચીજ તમે જુઓ તો આપણે ફેમિનાઇન યુઝમાં યુઝ થાય છે. આપણે જેમ કહીએ ને કે ભાઈ પુરુષ જાતિ અને સ્ત્રી જાતિ, અથવા મેસ્ક્યુલાઇન અને ફેમિનાઇન, એ બે પ્રમાણે હોય છે. તો આ જે 7 ચીજ અહીંયા ભગવાન બતાવે છે, આ બધી સ્ત્રીઓના સંદર્ભમાં અથવા તો ફેમિનાઇનના હિસાબે બતાવે છે. આનો મતલબ એમ નથી કે આ 7 ચીજ જે છે પુરુષોમાં નથી હોતી ને સ્ત્રીઓમાં જ હોય છે. પણ સ્ત્રીઓમાં હું શું? એટલે કે ભાઈ જે બધી ચીજોમાં આપણે ફેમિનાઇન જેન્ડર વાપરીએ ને, અથવા તો નારી તત્વ જે વાપરીએ ને, એ નારી તત્વના સંદર્ભમાં ભગવાન આ 7 ચીજ પિકઅપ કરીને કહે છે કે આ 7 ચીજ પણ હું જ છું.
મારા થકી જ કીર્તિ, લક્ષ્મી, વાણી, શ્રુતિ, બુદ્ધિ, ધૃતિ, ક્ષમા બધું મારા થકી જ આવે છે. એવી જ રીતે ભગવાન આપણને 35મા શ્લોકમાં બતાવે છે સામવેદના મંત્રોમાં હું ભુવસ્સમ સામ છું. એટલે કે આ બધા મંત્રો દ્વારા જે ભગવાનની સ્તુતિ ગાવામાં આવેલી છે એમાં આ ભુવસ્સામ મંત્ર બહુ આપણે શ્રેષ્ઠ માનવામાં આવે છે. એટલા માટે ભગવાન આવી રીતે એનો ઉલ્લેખ કરે છે કે છે હું જ છું. સર્વ છંદોમાં હું ગાયત્રી છું, એટલે કે બધા મંત્રોમાં જે આપણે વેદોના જે મંત્રો જે છે એમાં ગાયત્રી મંત્રને આપણે સર્વોચ્ચ તરીકે માનીએ છીએ. તો આ બધા મંત્રોમાં પણ હું જ રહેલો છું. મહિનાઓમાં માર્ગશીર્ષ છું, એટલે માર્ગશીર્ષ એટલે કે ભાઈ કારતક, માગસર, પોષમાં જેમાં આપણા 12 મહિના છે ને ગુજરાતી પ્રમાણે, તેમાં માર્ગશીર્ષ એટલે કે માગસર મહિનામાં ભગવાન કહે છે કે હું જ છું. ભગવાન શું કામ માગસર મહિનો પિકઅપ કરે છે? તો કે માગસર મહિનામાં છે ને આપણે કહી શકીએ ને કે ભગવદ્ ગીતાનો ઉદ્ભવ થયેલો હતો. કારણ કે જ્યારે આપણે જે આપણે એકાદશીના દિવસે મહાભારતનું યુદ્ધનો આરંભ થયેલો હતો, એટલે કે ઈ સેન્સમાં પણ ભગવાન માગસર મહિનો પિકઅપ કરે છે. અને બીજી સેન્સમાં માગસર મહિનો ભગવાન એટલા માટે પિકઅપ કરે છે 12 મહિનામાંથી, કારણ કે માગસર મહિનામાં શું છે, આપણે જેમ કે તમે ખ્યાલ હોય તો લોહરી ને એવા બધા આપણે ઘણા લોકો એવા તહેવારો ને બધું આવે, અને એ માગસર મહિનામાં ખેડૂત લોકો બધા લલણી કરતા હોય, એટલે કે પોતાનો જે પાક ઉગેલો હોય એનું બધું એ લોકો ઉત્પાદન તરીકે લેતા હોય. એટલા માટે માગસર મહિનો બધાને બહુ પ્રિય હોય. પછી કે છે ભગવાન વસંત ઋતુમાં વસંત છું. તો વસંત ઋતુ શું છે કે ભાઈ જેવી આપણે કહીએ ને કે ભાઈ ઠંડી પૂરી થાય અને ગરમી હજી શરૂ ન થઈ હોય એની વચ્ચેનો ગાળો હોય છે. અને એ વસંત ઋતુમાં તમે જોજો, આપણે જેમ કે કોઈ જગ્યા શું છે બહુ ઠંડો પ્રદેશ હોય, બરફ એ બધું આચ્છાદિત થઈ ગયું હોય, ત્યારે બધા શું છે ડાળીઓના બધા પાંદડા બધું ખરી ગયું હોય. પણ વસંત ઋતુ જેવી આવે ને, સરસ મજાનું લીલોતરી થાય, ઘાસ ઉગે, પછી આપણે ડાળીઓમાં પાંદડા ને બધું આવી જાય, ફૂલો આવી જાય, અને સરસ 1-1.5 મહિનામાં તમે જો આખું બધું કલરફુલ ને બધું આપણે થઈ જાય. તો આ બધું ક્યારે થાય? તો કે વસંત ઋતુમાં થાય. એટલા માટે વસંત ઋતુ આપણને બધાને બહુ પ્રિય હોય આપણે, કારણ કે એમાં બહુ ઠંડી બી ન હોય, બહુ ગરમી બી ન હોય આપણે. એટલા માટે ભગવાન ઋતુમાં વસંત ઋતુને પિકઅપ કરે છે અને કહે છે હું જ છું. પછી ભગવાન આપણને 36મા શ્લોકમાં કહે છે કે હું છળ કપટ કરનારામાં દૂત છું. એટલે કે જે કપટીમાં કપટી માણસ હોય છે અને એ જેનું કપટ વાપરે છે, એ કપટ પણ ક્યાંથી આવે છે? તો કે પણ તો ભગવાનમાંથી જ આવેલી છે ને. આજે જેમ કે શકુની મામા જે છે કેટલું કપટ વાપરતા હતા. એની પાસે બુદ્ધિ હતી, પણ એ બુદ્ધિનો એને બધો દુરુપયોગ કર્યો. રાવણ પાસે પણ બુદ્ધિ હતી, એને પણ દુરુપયોગ કર્યો બધો. એ બધું જે કપટ કર્યું અથવા છળ કપટ જે બધું કર્યું એ પણ ક્યાંથી આવ્યું? તો કે ભગવાનમાંથી જ આવ્યું. અને તેજસ્વીઓમાં તેજ છું, એટલે કે ભાઈ જે રીતે આવી રીતે પોતાની બુદ્ધિ સારી રીતે વાપરતા હોય અને ઘણું બધું તેજ હોય, માની લો જ્ઞાનથી પોતે તેજિત હોય અથવા તો પોતાની શક્તિઓ દ્વારા પોતે તેજિત હોય, તો આ બધું પણ તેજસ ક્યાંથી આવ્યું? ભગવાનમાંથી જ આવ્યું. આ બધાના સંદર્ભમાં છે ને આપણે એક શ્લોક કનેક્ટ કરીએ ને તો આ બધી ચીજો આવી જાય. ભગવાને શું કીધું? મનુષ્યમાં બધું સામર્થ્ય પણ હું છું. આપણને તમે યાદ કરો 7મા અધ્યાયના 8, 9, 10 અને 11 4 શ્લોક જે લઈએ છીએ ને, એ 4 શ્લોકમાં પણ છે ને ભગવાન એકદમ સંક્ષિપ્તમાં છે ને જે અત્યારે 19 થી લઈને 39મા શ્લોક સુધી જે વિભૂતિ વર્ણવે છે ને, એ 4 શ્લોકમાં ઓલરેડી ભગવાને વર્ણવી દીધેલી છે આમ જોવા જઈએ તો. પણ અર્જુન અત્યારે ફરીથી ભગવાને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ કેવી રીતે આપનું સ્મરણ કરી શકું, કેવી રીતે આપનું ચિંતન કરી શકું, આપ કેવી રીતે બધી જગ્યાએ વ્યાપક છો, કેવી રીતે બધી જગ્યાએ સર્વત્ર છવાયેલા છો, આપની વિભૂતિઓનું મને વિસ્તૃત રૂપે વર્ણન કરો. એટલા માટે ભગવાન અહીંયા ઓર થોડુંક બતાવે છે ડિટેલમાં. પણ ડેફિનેટલી આમ જોવા જઈએ તો આ રીતે બધું ભગવાનની 4 શ્લોકમાં વિભૂતિ આપણને બતાવી દીધેલી હતી. પછી હું વિજય છું, સાહસ છું, એટલે કે આ બધું સામર્થ્ય હોય છે ને આપણામાં, કોઈકમાં સારી એવી પોતે બહુ બધી જગ્યાએ વિજય હાંસલ કરેલી હોય, બધી જગ્યાએ પોતે વિજય નિવડતા હોય, ઘણું બધું લોકોમાં સાહસ હોય, શક્તિ હોય, બળ હોય, આ બધું મનુષ્યમાં સામર્થ્ય જ છે. આ બધું સામર્થ્ય ક્યાંથી આવે છે? તો કે ભગવાન કહે છે કે ભાઈ હું તો સામર્થ્ય છું. પછી ભગવાન આપણને 37મા શ્લોકમાં બતાવે છે કે હું વૃષણીઓમાં વાસુદેવ, એટલે કે આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ વૃષણી કુટુંબમાં અથવા તો વૃષણી વંશમાં પોતે અવતરી થયા હતા. અને એમાં એવી રીતે 4, એટલે કે ભગવાન પોતે કૃષ્ણ તરીકે, પછી સંકર્ષણ તરીકે, વાસુદેવ તરીકે, પ્રદ્યુમન તરીકે અને અનુરથ તરીકે આ બધા વૃષણી કુટુંબમાં જ આવેલા હતા. એટલા માટે ભગવાન વાસુદેવજીને પિકઅપ કરે છે, કારણ કે ત્યારે એમને પિતા રૂપે હતા. અને પાંડવમાં હું અર્જુન છું, એટલે કે પાંડવમાં પણ જે અર્જુન છે તે એક પ્રતિક રૂપે ભગવાન અર્જુનને પિકઅપ કરે છે. બાકી બધા પાંડવ અથવા જે આપણે જે કુરુવંશના હતા એમાં પણ તો ભગવાનનો વાસ છે. અને હું સર્વ મુનિઓમાં વ્યાસ છું. વ્યાસ મુનિ આપણે જાણીએ છીએ કે એ પણ ભગવાનનો એક અવતાર હતા અને સત્યાવેશ અવતાર હતા, કારણ કે એમને બધા વેદો અને બધા જે શાસ્ત્રો જે છે એને સરસ રીતે લિખિત રૂપમાં આપણી સામે પ્રગટ કરેલા છે.
તથા મહાન વિચારકોમાં ઉષ્ણા શુક્રાચાર્ય છે. શુક્રાચાર્ય શું? તો કે જે બી આપણે કહી શકીએ કે ભાઈ ધ્યાન યોગ અથવા આત્મજ્ઞાનના સંદર્ભમાં એમણે ઘણી એવી પ્રગતિ કરેલી હતી. અને આ રીતે એમણે ભગવાન કે છે કે ભાઈ વિચારો એટલે કે બહુ સરસ રીતે બધાનું ચિંતન કરતા હોય એને આપણે વિચારો લઈએ ને થોડા ઘણા ફિલોસોફરના હિસાબે આપણે લઈએ એટલે કે એવી રીતે કે છે ઉષ્ણા અથવા શુક્રાચાર્ય હું છું. પછી આપણે 38મા શ્લોકમાં કહે છે કે અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું. એટલે કે ડેફિનેટલી આપણી બધાની આત્માને કંઈક ને કંઈક દંડ મળે છે જે પ્રમાણે આપણા કાર્યને બધું કરેલા હોય. એટલે કે આ રીતે જે દંડ કરવાની જે પ્રણાલિકા છે અથવા તો દંડ કરવાની જે વ્યવસ્થા છે એ પણ ક્યાંથી આવેલી છે? તો કે ભગવાનમાંથી જ આવેલી છે. અને એના ઇમ્પ્લિમેન્ટ કરનાર કોણ છે? તો કે ભાઈ આપણે મૃત્યુના રાજા યમરાજ તરીકે છે. તો યમરાજ પાસે જે આ બધા દંડોની પણ એક સૂચિ હોય છે કે ભાઈ આ દંડ અપરાધ કરેલા હોય તો એની સામે આ દંડ આપવાનો. કેમ કે ગરુડ પુરાણમાં થોડું ઘણું બધું વર્ણવવામાં આવેલું છે. તો આ બધો દંડ માપદંડ પણ કોણે બનાવેલો છે? ભગવાન કે છે હું જ છું. અને વિજયની ઈચ્છા ધરાવનારામાં હું નૈતિકતા છું. તો જો કોઈ પણ ચીજમાં આપણે જ્યારે વિજય નીકળવું હોય આપણે કરવું હોય આપણે કૂટનીતિને એનો આપણે દાખલો ન લઈએ પણ તો આપણે ડેફિનેટલી જો નૈતિકતા અથવા જે ઓનેસ્ટી કહીએ ને ઓનેસ્ટી ઇઝ ધ બેસ્ટ પોલિસી કહેવાય છે. જ્યારે આપણે આવી નૈતિકતા રીતે અને સાચા માર્ગ ઉપર એવા ચાલીએ ને હંમેશા આપણને વિજય મળે છે. આજે કૌરવને લોકોએ બધા લોકોએ કેટલી કૂટનીતિ બધી વાપરી લીધી પણ અંતે તો એ લોકોનો પરાજય થયો ને. અને પાંડવ લોકો નીતિના માર્ગ ઉપર ઉભા હતા અને સાચા નૈતિકતાના માર્ગ ઉપર ચાલતા હતા. તો ભગવાને પણ એનો સાથ આપ્યો અને ભગવાને પણ યુદ્ધ લડાવ્યું અને એને જીતાડ્યા. એટલે કે ડેફિનેટલી આપણે સાચા અને નૈતિકતાના માર્ગે હોઈએ છીએ તો આપણે ડરવાની જરૂર નથી. થોડા ઘણા ટેમ્પરરી બધા અવરોધ ને બધું આવશે ને કદાચ આપણે થોડા ઘણા ટેમ્પરરી પરાજય પણ થઈએ ક્યારેક પણ લોંગ રનમાં અલ્ટિમેટલી આપણી વિજય જે છે પાકી છે. આપણે રહસ્યોમાં હું મૌન છું. એટલે કે તમે જો કોઈ પણ લોકોને કોઈ ચીજ સિક્રેટ રાખવી હોય અથવા તો છુપાવવું હોય તમે જોજો બોલશે નહીં. આપણે પણ ઘણીવાર લોકોને કહીએ ને કે ભાઈ આ વાત જે હું તને કહું છું આપણા બે વચ્ચે જ રહેવી જોઈએ, બીજા કોઈને કહેવાની નથી. તો એવી રીતે કોઈ પણ ચીજ જે સિક્રેટ રાખવી હોય અથવા છુપાવવી હોય તો આપણે મૌન રહેવું પડે અથવા ચૂપતા મૌન વ્રત ધારણ કરવું પડે. અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું એટલે કે ડેફિનેટલી જે લોકો પાસે આવું જ્ઞાન હોય છે એ જ્ઞાન પણ ક્યાંથી આવે છે? બુદ્ધિ પણ ક્યાંથી આવે છે? ભગવાને કીધું ને મારામાંથી જ આવે છે. તમને ખ્યાલ હોય તો ગઈકાલે પણ આપણે એક 4થો અને 5મો શ્લોક લીધેલો હતો જેમાં ભગવાન પણ આ બધી જે કે છે ને આ જીવોના લક્ષણો છે એમાં બધું આ ભગવાન બતાવે છે કે આ બધા જીવોના જે લક્ષણો છે બુદ્ધિ, જ્ઞાન, ધૃતિ, ક્ષમા, ધૈર્ય એ બધું પણ ક્યાંથી આવે છે? ભગવાનમાંથી જ આવે છે. પછી હવે આપણને 39મા શ્લોકમાં કહે છે વળી હે અર્જુન હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. એટલે કે બધી ચીજોના બીજ પ્રદાતા પિતા છે. ચાહે લિવિંગ હોય કે નોન લિવિંગ હોય, સ્થાવર હોય કે જંગમ હોય, ચલ હોય કે અચલ હોય, બધાના બીજ પ્રદાતા પિતા ભગવાન પોતે જ છે. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. ડેફિનેટલી ભગવાન વિના કોઈ ચીજનું કોઈ અસ્તિત્વ છે જ નહીં. આ રીતે અહીંયા ભગવાન 19 થી લઈને 39મા શ્લોક સુધીમાં ભગવાન પોતાની વિભૂતિઓનું વર્ણન કરે છે. એટલે કે બધી જગ્યાએ કેવી રીતે ભગવાન હાજર રહેલા છે અને બધી જગ્યામાં અથવા બધી ચીજ વસ્તુમાં કેવી રીતે ભગવાનની મોજૂદગી છે એ બધી અમુક ચીજો ભગવાન પિકઅપ કરીને એમાં પણ જે સર્વોચ્ચ છે એ પિકઅપ કરીને આપણને અહીંયા ભગવાન સમજાવે છે. કારણ કે અર્જુનને આ જાણવાની ઈચ્છા હતી. બાકી તમે જોવા જાઓ તો આમ કોઈ પોતાના સામેથી પોતાની વિભૂતિઓનું વર્ણન ન કરે. ભગવાને પણ જો અહીંયા પોતાની વિભૂતિઓ સામેથી નથી વર્ણવી. જ્યારે અર્જુને રિક્વેસ્ટ કરી, ભગવાનને યાચિકા કરી કે મને આપનો એનું વિસ્તારથી વર્ણન રૂપે મને બતાવો એટલે ભગવાન શરૂઆત કરે છે. અને શરૂ કર્યા પછી પણ પેલા શું કહે છે કે હું તને મારી મુખ્ય વસ્તુઓ બતાવીશ કારણ કે ભગવાનનો ઐશ્વર્ય છે અપાર છે. તો આ રીતે ભગવાને બતાવ્યા પછી ભગવાન કહે છે 40મા શ્લોકમાં કે હે વીર પરંતપ મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. ભગવાને પહેલા બી કીધું તું અપાર છે, ઇન્ફાઇનાઇટ છે, લિમિટલેસ છે, આપણે એને ગણી બી ન શકીએ અને આપણે એને માપી બી ન શકીએ. એ જ ભગવાને ફરીથી આપણને કહે છે મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. એટલે કે જસ્ટ એક સેમ્પલ હતા બધા. જેમ આપણે જાણ્યું ને સ્ટાર્ટિંગમાં એક દુકાનદાર હોય સૌથી સારામાં સારી ચીજ બહાર ડિસ્પ્લેમાં શોકેસમાં રાખે અને બાકી બધો એનો માલ ને બધો અંદરમાં હોય. તો અહીંયા પણ ભગવાન જે બધી પોતાની વિભૂતિઓ વર્ણવે છે મુખ્ય વર્ણવી અને એમાં પણ જે સૌથી ઉચ્ચતર અથવા સર્વોત્તમ છે એને બતાવીને આપણને સેમ્પલ રૂપે ભગવાને કીધું કે આમાં હું આવી રીતે રહેલો છું અને આવી રીતે મારી મોજૂદગી રહેલી છે. હજી આગળ ભગવાન કહે છે 41મા શ્લોકમાં કે તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે.
તો આ બધી ચીજ ભગવાને બતાવી, આટલી બધી ચીજ રીતે ભગવાન પોતે વ્યાપક છે, બધી ચીજોમાં છવાયેલા છે, બધી ચીજોમાં ભગવાનની હાજરી છે, બધી ચીજોમાં મોજૂદગી છે. પર્વત લઈ લીધા, સમુદર લઈ લીધા, પક્ષીઓ લઈ લીધા, પશુઓ લઈ લીધા, બધા દેવગણ લઈ લીધા, બધી આપણે સિદ્ધિઓ લઈ લીધી, બધું લઈ લીધું ભગવાને. A to Z બધી ચીજ આખી આવરી લીધી એમાં. તો આ બધું ચીજ ભગવાનને સર્જન કરવા માટે શું બહુ મહેનત લાગી હશે શું? તો કે ના, જરાય મહેનત નથી લાગી. ભગવાને પોતે કહે છે કે આ બધો જે મેં ઐશ્વર્ય તને બતાવ્યો, બધી જે તને સૌંદર્ય, બધી ચીજ વસ્તુઓ બતાવી, અને જે બધા તેજસ્વી સર્જનો બી બતાવ્યું, એ એક મારા સ્ફુલિંગ માત્રમાંથી બધું ઉદ્ભવે છે. એટલે કે ને કે ટીપ ઓફ ધ આઈસબર્ગ જેવું છે. આપણે જેમ આપણે માની લ્યો, એક આપણે ઘરમાં આપણે ગેસ પ્રગટાવવો હોય, આપણે આજે જેમ કે આપણે લાઇટર વાપરીએ છીએ ને, પેલા દિવાસળી વાપરતા, હવે તો એ બધી વહી ગઈ. આપણે લાઇટર વાપરીએ છીએ તો લાઇટર જેમ આપણે દબાવીએ, એમાં કેવું એક નાનકડો ખાલી સ્પાર્ક નીકળે છે ને, આપણને ઘણી વાર દેખાય બી નહીં, પણ ધ્યાનથી આપણે જોઈએ તો એક નાનકડો અગ્નિનો સ્પાર્ક નીકળે આપણે, અને એ અગ્નિના સ્પાર્કથી કેવો આખો આપણો ગેસનો ચૂલો પ્રગટી જાય છે. તો ભગવાન ઈજ તો કહે છે કે આ બધી ચીજો જે ઉદ્ભવેલી છે, આપણે શેમાંથી ઉદ્ભવેલી? તો કે ભગવાનમાંથી ઉદ્ભવેલી છે. અને ભગવાને કેવી રીતે ઉદ્ભવેલી છે? તો એક નાનકડો સ્પાર્ક કર્યો ને, એ ખાલી લાઇટરનું એક બટન દબાવ્યું ને, અને આ બધી ચીજોનો ઉદ્ભવ થઈ ગયો અથવા તો સર્જન થઈ ગયું. આવી રીતે ભગવાન કહે છે કે મારા સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવેલી છે. હવે પછી અંતિમ શ્લોકમાં 42મા શ્લોકમાં ભગવાન કહે છે અર્જુનને કે પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. કારણ કે અર્જુનની ઈચ્છા શું હતી કે આપ કેવી રીતે વ્યાપક છો એ બધું મને વિગતવાર બતાવો. તો ભગવાને પણ બધું વ્યાપક રીતે બધું બતાવી દીધું. પણ જેમ આપણે કહે ને કે મોટા માણસની ખાસિયત હોય, કોઈ માણસ આપણને કહે ને તો આપણે કે ઠીક છે, તારી બહુ ઈચ્છા છે, બહુ આગ્રહ છે ને, ચાલ તને થોડું ઘણું બતાવી દઉં છું. અને થોડું ઘણું બતાવીને પણ પછી છે ને પોતે વિનમ્ર ભાવે શું કરે ખબર? હવે છોડ ને, આ બધું સાંભળવાની શું જરૂર છે? આ બધાની શી જરૂર છે? આપણે મેં તો તને થોડું થોડું કીધું, અને પણ મારા માટે કાંઈ નથી આમ જોવા જતું. એટલે કે એ રીતે બધી ચીજને આટોપી લે, વાઇન્ડ અપ કરી લે. પોતાની મહાનતા હંમેશા પોતે દેખાડવાનો એ કહે ને કે પોતે પ્રયાસ ન કરે કે ભાઈ જો મેં તને આટલી બધી વિભૂતિઓ બતાવી, હજી તો મેં તને કંઈ કીધું નથી, આ તો મુખ્ય કીધું છે, હજી તો મારો કેટલું અપાર છે તને ખબર જ નથી, આમ છે એમ છે નથી કહેતા ભગવાન. પણ જસ્ટ એને કેવી રીતે સમેટે છે, કેવી રીતે સરસ રીતે વાઇન્ડ અપ કરે છે, અહીંયા તમે જુઓ. આપણે કહી શકીએ કે ભાઈ સારા ગુણ છે. આપણે કહીએ ને કે ભાઈ આપણે આપણો પોતાની મહાનતા છે ને ક્યાંય વર્ણવવી ન જોઈએ. ભગવાન માટે તો એપ્લાય થતું જ નથી આ બધી ચીજ, પણ આપણે આપણામાંથી આમાં એક લર્નિંગ લેવાની છે. કોઈ પણ આપણને આવી રીતે કંઈક, આપણે માની લે આપણી પાસે કોઈ એવું સામર્થ્ય હોય, જ્ઞાન હોય, શક્તિ હોય, કે કાંઈ પણ રહેલું હોય, સુંદરતા હોય, કોઈ પણ હોય, તો પણ કોઈ આપણને વર્ણવવાનું કે થોડું ઘણું વર્ણવીને પણ આપણે પણ સીમિત રાખીને કહેવાનું ભાઈ આ બધું તો કાંઈ નથી, જે છે બધું ભગવાનની દેન છે, ભગવાનના થકી જ બધું છે મારી પાસે, બાકી મારામાં તો એવું કોઈ સામર્થ્ય નથી, મારામાં એવી કોઈ શક્તિ નથી. તો એ ભગવાને આ પોતાનું બધું સામર્થ્ય અથવા પોતાની બધી વિભૂતિઓ વર્ણવીને કહે છે કે આ બધું વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? આમાં શું જરૂર જાણીને કરવું છે તારે? આ તો બધું એક અંશ માત્રથી, એટલે કે મારો એક નાનકડો અંશ છે ખાલી, જે મેં તને અહીંયા બતાવ્યો છે. અને આ બધું જે જગ્યાએ હું વ્યાપક રહેલો છું અને એને ધારણ કરું છું, એ પણ એક મારા સ્ફુલિંગ માત્રમાંથી જ બધું ઉદ્ભવેલું છે. એટલે કે આવી રીતે ભગવાન આ 42મા શ્લોકમાં કહીને આ બધી જે વિભૂતિ યોગ જે છે આપણે એને ભગવાન આટોપી લે છે. આના ટેક અવે તરીકે આપણે જોઈએ તો 10મા અધ્યાયના ટેક અવે તરીકે આપણને શું મળી શકે? તો કે ભાઈ સૌથી પહેલા તો ભગવાન જણાવે છે કે તમામ દેવતાઓ, સપ્તઋષિ, 4 કુમારો અને તમામ મનુના સ્ત્રોત છે. આ એક બહુ મહત્વની ચીજ છે આપણે જાણવા માટે. બીજી મહત્વની ચીજ ભગવાન આપણને આ અધ્યાયમાં બતાવે છે કે ચતુશ્લોકી ગીતા આપે છે 8, 9, 10 અને 11મા શ્લોક દ્વારા. અને પછી જ્યારે ભગવાનને વિનંતી કરે છે તો ભગવાન જે રાજેન્દ્ર પ્રભુજી આપનો હેન્ડ છે. પ્રભુજી, ગીતામાં ભગવાને ક્યાંક કીધું છે ને કે પોતાનું વખાણ કરવા એ આત્મહત્યા બરાબર છે? ખ્યાલ નથી આવતો ક્યાંય. પેલો અર્જુન યુધિષ્ઠિરને કઈ બોલાચાલી થાય છે અને ઝઘડો કરે છે અને પછી એને કહે છે કે હું આત્મદાન કર્યું, ભગવાન મેં મોટા ભાઈનું અપમાન કર્યું ને એમ. ત્યારે ભગવાને કીધું કે પોતાનું વખાણ કરવું એ જ આત્મદાહ છે કે આત્મહત્યા છે. પ્રભુજી, જો કે ભગવદ્ ગીતામાં તો યુધિષ્ઠિરનો એનો તો કોઈ ઉલ્લેખ જ નથી આવતો, એટલે એ વાર્તાલાપનો તો આના સંદર્ભમાં નથી આવતો. ક્યાંક બીજે હશે મારા ખ્યાલથી શાસ્ત્રમાં. ના, મારા ખ્યાલથી આપણે ગીતામાં જ ક્યાંક છે. હવે મને એક્ઝેક્ટલી યાદ નથી, એટલે મેં તમને પૂછ્યું કે પોતાના વખાણ કરવા એ
આત્મહત્યા બરાબર છે એમ. એનીવે ઓકે, પછી જયારે અર્જુન જે રમેશ પ્રભુજી આપણે રહેશે શું કહેશું? પોતાના વખાણ કરવા કે પોતા ભક્તિ માટે શું કરે કે કેટલું મહેનત છે એ બધું જે જણાવવું ને એ પણ એક નાશ છે બધો. શાસ્ત્રો કે છે એવું, આપણે ગીતામાં નથી કઈ એવું લખેલું. હા, એ શું ગીતામાં એવો સંદર્ભ ક્યાંય દેખાતો નથી, શાસ્ત્રમાં છે, ગીતામાં કોઈ જગ્યાએ નથી. ગીતામાં શાસ્ત્રોમાં લખેલું પોતાના વખાણ પોતે જાતે કરવા જોઈએ નહીં. નહીં કરો. એ અભિમાન કહેવાય, એક જાતનું અભિમાન છે એમ. અભિમાન અહંકાર કહેવાય, અહંકાર અભિમાન જે અહંકાર અહંકાર અહંકાર. બરાબર. ઓકે, ધન્યવાદ રમેશ પ્રભુજી. ઓકે, તો પછી જયારે અર્જુન ભગવાનને વિનંતી કરે છે હું કેવી કેવી રીતે આપનું સ્મરણ કરી શકું અને ચિંતન કરી શકું, આપ મને બતાવો. તો એના સંદર્ભમાં પછી ભગવાન જવાબ આપે છે કે ભાઈ હવે હું તને મારા મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ કે જે અર્જુન મારો ઐશ્વર્ય અપાર છે. કારણ કે સાથે ભગવાન એ પણ જણાવે છે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો ભગવાનના તેજ અને સ્ફુલિંગ માત્રમાંથી જ બધા ઉદ્ભવેલા છે. અને લાસ્ટમાં ભગવાન જણાવે છે કે ભાઈ આ બધું જ એમનું ઉદ્ભવ બનેલું છે અથવા જે એમનું સૃષ્ટિનું બધું સર્જન કરેલું છે એક અંશ માત્રમાંથી આખા સમગ્ર બ્રહ્માંડને પોતે સર્જન કરેલું છે અને બધી જગ્યાએ પોતે વ્યાપક રહેલા છે અને બધી ચીજના પોતે ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે. આપણે 10મા અધ્યાયના ટેકઅવે તરીકે લઈ શકીએ આપણે. તો આ રીતે આપણો અહીંયા 10મો અધ્યાય વિભૂતિ યોગ કમ્પ્લીટ થાય છે. પાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. ઓકે, આમાં બહુ કઈ એટલું સમજાવવાનું હતું નહીં આપણે, એટલે સમય પહેલા થઈ ગયું છે આપણે. તો કોઈને કઈ પ્રશ્ન હોય તો બી લઈ શકીએ.